આ રીતનું એક બીટમાર્ક પ્રોજેક્ટ મળશે। તો સૌથી પહેલાં મિત્રો તમારે અલાઇટ મોશન એપમાં વેરીફાઈ કરી લેવાનું છે। આ રીતનું મળી જશે ડિસ્ક્રિપ્શનમાં બીટમાર્ક પ્રોજેક્ટ મિત્રો। તો તમારે અલાઇટ મોશન એપમાં વેરીફાઈ કરી લેવાનું છે અને પછી મિત્રો સૌથી પહેલાં પ્લસ પર ક્લિક કરવાનું અને મીડિયા પર ક્લિક કરીને મિત્રો આપણે ફોટો સેટ કરવાનો છે સૌથી પહેલાં। તો આ રીતે મિત્રો એક તમારે ફોટો લઈ લેવાનો આવી રીતનો। પછી મિત્રો તમારે અહીં 3 ડોટ પર ક્લિક કરવાનું અને પછી મિત્રો અહીંથી ફિલ સ્ક્રીન કરી નાખવાનું। પછી મિત્રો તમારે આ રીતનું સેટ કરી દેવાનું છે। પછી મિત્રો આપણે એન્ડ સુધી એ ફોટાને લાવી દેવાનો છે આવી રીતે। પછી મિત્રો પહેલાં આવી જવાનું અને પછી મિત્રો ફરીથી એક શેપ લેવાનો છે। તો પ્લસ પર ક્લિક કરવાનો અને આ રીતનો એક શેપ લેવાનો છે અને અહીંથી મિત્રો 3 ડોટ પર ક્લિક કરવાનું અને ફૂલ સ્ક્રીન કરી નાખવાનું। પછી મિત્રો કલર અહીંથી વ્હાઇટ કરી નાખવાનો। પછી અહીંથી બહાર આવવાનું, પછી બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી આને તમારે આ રીતનું ઓછું કરી નાખવાનું છે મિત્રો। આટલું રાખું છું અને એન્ડ સુધી એને પણ મિત્રો લાવી દેવાનું છે। પછી મિત્રો પહેલાં આવી જવાનું, પછી મિત્રો આપણે પ્લસ પર ક્લિક કરવાનું મિત્રો એક ચેન લેવાની છે। તો મિત્રો અહીંથી તમારે એક ચેન મળી જશે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં। તો મિત્રો તમારે ત્યાંથી લઈ લેવાની છે। આ રીતની એક ચેન મિત્રો મળશે। તો મિત્રો આને તમારે સૌથી પહેલાં મૂવી ટ્રાન્સફરમાં જવાનું, આ બીજા ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી આ રીતનું તમારે 42 સુધી મિત્રો કરી નાખવાનું છે। પછી પહેલા ઓપ્શન પર આવી જવાનું અને પછી મિત્રો તમારે અહીંથી આ રીતનું સેટ કરવાનું છે મિત્રો, આટલે રાખવાનું। પછી મિત્રો અહીંથી બહાર આવી જવાનું, પછી મિત્રો એના પર ક્લિક કરી અહીં ક્લિક કરી પછી મિત્રો અહીંથી ડુપ્લિકેટ લેયર કરી નાખવાનું। પછી એના પર ક્લિક કરવાનું, મૂવી ટ્રાન્સફરમાં જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈ મિત્રો માઇનસમાં 42 કરી નાખવાનું મિત્રો આ રીતે। પછી પહેલા ઓપ્શનમાં જઈ મિત્રો અહીંથી તમારે આ રીતનું સેટ કરી દેવાનું છે મિત્રો। આ રીતનું મિત્રો થઈ જાય એટલે પછી મિત્રો તમારે એને બંનેને એન્ડ સુધી પહેલાં લાવી દેવાનું છે આવી રીતે। પછી મિત્રો પહેલાં આવી જવાનું, પછી મિત્રો ફરીથી એક ડુપ્લિકેટ આપણે ચેનને કરવાનું છે। તો અહીંથી ડુપ્લિકેટ કરી નાખવાનું, પછી એના પર ક્લિક કરવાનું, મૂવી ટ્રાન્સફરમાં જવાનું, બીજા ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી મિત્રો 0 કરી નાખવાનું આ રીતે। પછી પહેલા ઓપ્શન પર આવી મિત્રો અહીંથી તમારે વચ્ચે આ રીતનું સેટ કરવાનું છે। તો મિત્રો આને પહેલાં ચેનને આપણે આ રીતનું 80 કરી નાખવાનું મિત્રો આ રીતનું 180 આ બાજુ ફેરવું તો મિત્રો અને અહીંથી મિત્રો તમારે આ રીતનું સેટ કરી દેવાનું છે। આ રીતનું સેટ કર્યા પછી મિત્રો તમારે અહીંથી એને મિત્રો આપણે ગ્રુપ બનાવવાનું છે। તો મિત્રો અહીંથી ચેનલોને આપણે એક ગ્રુપ બનાવી દઈએ છીએ આ રીતનું। પછી મિત્રો આપણે એક બોર્ડર લેવાની છે મિત્રો, ફોટો એ રીતનો મિત્રો ગોળ રાઉન્ડવાળો છે। તો મિત્રો અહીંથી તમારે પહેલાં એવો ફોટો લેવાનો છે। તો મિત્રો ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે આ રીતનો હશે। તો મિત્રો એના પછી એડ ઇફેક્ટ પર ઇફેક્ટ પર ક્લિક કરી એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું અને મિત્રો આપણે ક્રોમા કી વાળી ઇફેક્ટ આપવાની છે। તો મિત્રો અહીંથી તમારે આ રીતની ઇફેક્ટ આપી દેવાની, સ્ટાન્ડર્ડ સેટિંગ પર ક્લિક કરી દેવાનું। અહીંથી મિત્રો કલર આપણે વ્હાઇટ કાઢવાનો છે। તો મિત્રો કાઢી નાખવાનો અને સેજ મિત્રો આને આ બાજુ તમારે ખેંચી લેવાનું છે આટલું કર્યા પછી મિત્રો તમારે અહીંથી બહાર આવી જવાનું અને પછી મિત્રો આપણે એક ફોટો લેવાનો છે। તો મિત્રો અહીંથી તમારે એક ફોટો લેવાનો છે સૌથી પહેલાં મિત્રો આ રીતનો અને પછી મિત્રો એને આપણે સેજ નાનો કરી નાખીએ છીએ પહેલાં આ રીતનો અને પછી મિત્રો આપણે શેપ લેવાનો છે। તો મિત્રો પ્લસ પર ક્લિક કરવાનું અને આ રીતનો ગોળ શેપ લેવાનો, મૂવી ટ્રાન્સફરમાં જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી આપણે શેપને આ રીતનો મોટો કરવાનો છે। આ રીતનો કર્યા પછી મિત્રો આપણે સૌથી પહેલાં આપણે એ ફોટા પર ક્લિક કરી રાખવાનું અને શેપ પર ક્લિક કરી અહીંથી મિત્રો આ બીજા ઓપ્શન પર ક્લિક કરી દેવાનું। પછી મિત્રો એ ગ્રુપ પર ક્લિક કરવાનું અને મૂવી ટ્રાન્સફરમાં જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી તમારે આ રીતનું આટલે મિત્રો સેટ કરી દેવાનું છે। પછી મિત્રો આપણે એન્ડ સુધી એક જે ગ્રુપ છે આ ફોટાનું એને લાવી દેવાનું અને પછી મિત્રો આ જે ફોટો છે મિત્રો એને પણ લાવી દેવાનો।
પછી મિત્રો આપણે ગ્રુપ બનાવવાનું છે મિત્રો, તો અહીંથી આપણે આ રીતનું ગ્રુપ બનાવી દેવાનું આવી રીતે. પછી મિત્રો આપણે એ ગ્રુપને નીચે લાવવાનું છે, તો મિત્રો અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું અને અહીંથી મિત્રો તમારે આ રીતનું નીચે લાવી દેવાનું છે મિત્રો. આટલે લાવ્યા પછી મિત્રો સહેજીને આપણે નાનું કરી નાખીએ છીએ, આટલું રાખીએ મિત્રો. પછી મિત્રો આપણે આ ગ્રુપ પર ક્લિક કરવાનું છે અને પછી મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું. બીજા નંબરના ઓપ્શન પર જઈ મિત્રો અહીંથી કી લગાવી દેવાની અને પછી મિત્રો આપણે એન્ડમાં જતું રહેવાનું. અને પછી મિત્રો આ બાજુ આપણે આ રીતનું ગોળ રાઉન્ડ મિત્રો ફેરવાનું છે બે. આ રીતનું થઈ જાય એટલે મિત્રો તમારે આ રીતનું ગોળ ફરવા લાગશે મિત્રો. અને મિત્રો આપણે ફોટાને ન ફેરવવું હોય તો સૌથી પહેલાં મિત્રો આની અંદર જવાનું અને પછી અહીંથી મિત્રો તમારે આ રાઉન્ડ છે મિત્રો આને એટલી ઇફેક્ટ આપી દેવાની અહીંથી, તો મિત્રો તમારો ફોટો નહીં ફરે. અને અહીંથી મિત્રો ખાલી આ રીતનું હું તમને બતાવી દઉં છું મિત્રો. સોરી મિત્રો, આપણે આની અંદર જઈને પછી મિત્રો અહીંથી આ રીતનું ફેરવશો તો મિત્રો ઉપરનું એટલું મિત્રો ફરશે. તો મિત્રો તમારે આ રીતનું રાખવું હોય તો આ રીતનું પણ રાખી શકો છો મિત્રો. આ રીતનું ફોટો નહીં ફરે. તો મિત્રો હું આ રીતનું કરી નાખું છું, બંને ફરે પણ મિત્રો એક આગળ ફરશે અને એક ધીરેથી ફરશે એ રીતનું. પછી મિત્રો આપણે બીટમાર્ક પ્રમાણે ઇફેક્ટ લગાવવાની છે મિત્રો. તો મિત્રો આપણે ઇફેક્ટ લગાવવા માટે સૌથી પહેલાં બહાર આવી જવાનું અને પછી મિત્રો આ રીતની એક ઇફેક્ટ મળશે, તો મિત્રો તમારે અહીંથી કોપી કરી લેવાની છે આ રીતને અહીંથી. અને પછી મિત્રો અહીંથી બહાર આવી જવાનું અને પછી મિત્રો આપણે સ્ટેટસ બનાવતા એની અંદર જવાનું અને પછી મિત્રો આટલે આવી જવાનું અને પછી મિત્રો આપણે જે આ ગોળ રાઉન્ડ વાળું ફોટારું છે એ ગ્રુપ પર ક્લિક કરવાનું અને અહીંથી મિત્રો ભાગ પાડી દેવાનો આ રીતનો. અને અહીંથી મિત્રો પાછળથી કાપી નાખવાનું, વચ્ચેથી ભાગ પાડી દેવાનો અને વચ્ચેવાળા પર ક્લિક કરી ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી પેસ્ટ કરી દેવાનું. અને પછી ફરીથી મિત્રો આપણે આગળના બીટમાર્ક પર આવી જવાનું અને અહીં પણ મિત્રો આ રીતે આપણે ભાગ પાડી દેવાનો આવી રીતે અને અહીં પણ મિત્રો આપણે પેસ્ટ કરી દેવાનું. પછી મિત્રો ફરીથી આગળવાળા બીટમાર્ક પર આવી જવાનું આપણે આટલે અને અહીં પણ મિત્રો આ રીતે તમારે કાપી નાખવાનું. પછી મિત્રો વચ્ચેના ભાગ પર ક્લિક કરવાનું અને અહીં ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી પેસ્ટ કરી દેવાનું. પછી મિત્રો ફરીથી આગળના બીટમાર્ક પર આવી જવાનું મિત્રો, આટલે આગળ થોડું આગળ રહેવાનું અને પછી મિત્રો અહીંથી આ રીતનું ભાગ પાડી દેવાનું છે વચ્ચેથી. પછી વચ્ચેવાળા પર ક્લિક કરી અહીંથી મિત્રો પેસ્ટ કરી દેવાનું. પછી મિત્રો આગળના બીટમાર્ક પર આવી જવાનું અને અહીં પણ મિત્રો એ રીતે તમારે લગાવી દેવાનું છે આવી રીતે. તો એ રીતે મિત્રો તમારે બધે લગાવી દેવાનું છે. તો હવે હું મિત્રો બધી જગ્યા પર આ રીતે લગાવી દઉં છું ઇફેક્ટને. આ રીતની મિત્રો ઇફેક્ટ લગાવ્યા પછી મિત્રો આપણે એક પીએનજી લખેલું એડ કરવાનું છે. તો સૌથી પહેલાં પ્લસ પર ક્લિક કરવાનું, મીડિયા પર ક્લિક કરી અહીંથી મિત્રો તમને એક લખેલું પીએનજી મળી જશે આ રીતનું. તો સૌથી પહેલાં મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું અને પછી મિત્રો નીચે આ રીતનું ખસેડી લેવાનું છે તમારે અહીંથી આવી રીતે. આ રીતનું સેટ કરી દેવાનું. પછી મિત્રો એન્ડ સુધી આપણે લાવી દેવાનું છે આવી રીતે. એટલે મિત્રો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું. તો મિત્રો એને સેવ કરવા માટે